વિદ્યાર્થી મિત્રોનો વસ્કુલ ગ્રુપે વસંતી વિદ્યાલય દ્વારા ગ્રામર સરળ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આજે ઇંગ્લિશ પ્રાઇમર ની બુક ની અંદર Q સુધી તો એબીસીડી અને સ્પેલિંગ પહોંચી ગયા છે. તો આપણે આજે Q R S અને T આ જે આપણે આપી છે એબીસીડી ના અક્ષરો એ આપણે ઇંગ્લિશ પ્રાઇમર ની બુક ની અંદર ઉતારવાના છે અને સ્પેલિંગ આપણે જે આપેલા છે એ આપણે પાકા કરવાના છે અને ફોર લાઈન ની બુક માં પણ લખવાના રહેશે. તો હવે આપણે સ્પેલિંગ ઉપર ધ્યાન આપી સૌપ્રથમ આપણે આવી રીતના ચિત્ર બુક માં આપેલા છે દોરેલા છે તમારી પોતાની બુક માં તો એ ચિત્રોને તમારે ગૂંટવાના છે અને એની અંદર રંગ ભરવાના છે. પછી ત્યાં સામે સ્પેલિંગ આપેલા છે ક્યુ નું સ્પેલિંગ શું થાય તો કે ક્યુ યુ આઈ ડબલ એલ ક્વીલ એટલે પીછું. ત્યારબાદ આપણને આર ફોર રોઝ રોઝ નું ત્યાં ચિત્ર આપેલું છે તો આપણે એને પણ ધૂંટી અને એની અંદર સુંદર એવા રંગ ભરવાના છે તો એનું સ્પેલિંગ શું થશે આર ફોર રોઝ આર ઓ એસ ઇ રોઝ એટલે ગુલાબ. ત્યારબાદ છે એસ ફોર સ્ટાર આપણે તારાઓ કહીએ છે ને સ્ટાર ને ઇંગ્લિશમાં તારાઓ ને ઇંગ્લિશમાં સ્ટાર કહેવાય છે તો એનું સ્પેલિંગ થશે એસ ટી એ આર સ્ટાર એટલે તારા. પછી છે તમે જે રમકડા રમો છો ને એને ઇંગ્લિશમાં કહેવાય ટોય ટી ઓ વાય ટોય એટલે રમકડું. હવે આપણે આ સ્પેલિંગ આવી રીતના પાકા કરવાના છે. ત્યારબાદ તમે ઇંગ્લિશ મેમરી બુક ની અંદર આવી રીતના એબીસીડી ના જે અક્ષરો આપેલા છે એને આપણે ગૂંટવાના છે. તો સૌ પ્રથમ ક્યુ તો સ્પેલિંગ આપણે બોલતા જશું અને બધા લખતા જશું. આ રીતના તમારે પણ ઉતારવાના રહેશે. એસ એસ ફોર સ્ટાર ક્યુ ફોર ક્વીલ આર ફોર રોઝ એસ ફોર સ્ટાર ટી ફોર ટોય. તો આ રીતના આપણે ઇંગ્લિશ પ્રાઇમરની બુક ની અંદર ઉતારવાનું રહેશે. હવે આ તમારે ફોર લાઈન ની બુક ની અંદર સ્પેલિંગ ઉચ્ચાર અર્થ જે આપણે આગળ પણ લખતા આવ્યા છે એ જ રીતના અત્યારે પણ આપણે કરવાનું રહેશે. તો આપણે અહીંયા ક્યુ નું સ્પેલિંગ લખીએ ક્યુ યુ આઈ ડબલ એલ બીલ એટલે પીછું. હવે ત્યારબાદ આર ફોર રોઝ તો આર ઓ એસ ઇ રોઝ એટલે ગુલાબ. ત્યારબાદ છે એસ એસ ફોર સ્ટાર તો એસ એસ ઈ એ સ્ટાર એટલે તારા. ત્યારબાદ છે ટી ટી ફોર ટોય ટી ઓ વાય ટોય એટલે રમકડું. તો હવે આ રીતના તમારે ફોર લાઈન ની બુક ની અંદર સ્પેલિંગ લખવાના છે અને ઘરે પાકા પણ કરવાના છે અને આનું રિવિઝન પણ તમારે કરવાનું રહેશે. તો આ રીતના આપણે ઇંગ્લિશ પ્રાઇમર ની બુક ની અંદર ઉતારીશું અને સ્પેલિંગ પાકા પણ કરીશું. તો આના પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે બધા ફરીવાર મળીશું.